કમળ. ખથી ખટારો. ગથી ગાય. ઘથી ઘડિયાળ. અંગથી કોઈ શબ્દ નથી. આ શબ્દની ઉપર બિંદી જેવા જોડાય છે. ચાથી ચમચી. છથી છત્રી. જથી જહાજ. ઝથી ઝંડો. ન્યથી કોઈ શબ્દ નથી. આ શબ્દની ઉપર ચંદ્રબિંદુ જેવો જોડાય છે. ટથી ટામેટા. ઠથી ઠળિયો. ડથી ડમરું. ઢથી ઢગલો. આણાથી કોઈ શબ્દ નથી. આ શબ્દની આખિરમાં જોડાય છે. તથી તલવાર. થથી થડ. દથી દીપ. ધથી ધજા. નથી નળ. પથી પતંગ. ફથી ફળ. બથી બકરી. ભથી ભમરો. મથી માછલી. યથી યાક. રથી રીંછ. લથી લાડુ. વથી વેન. શથી શલગમ. શથી ષટકોણ. સથી સપેરા. હથી હરણ. શથી ક્ષત્રિય. ત્રથી ત્રિશૂલ. જ્ઞથી જ્ઞાની. થેન્ક યુ બાળકો.
Kakko. Please like and subscribe Golden Kidsy.